તમે માનો છો તગડી સંપત્તિ હોય, તમે માનો છો મજબૂત સંબંધો હોય, અને તમે માનો છો કે આપણું શરીર હેલ્ધી હોય, પછી આ દુનિયામાં કોઈની મારે જરૂર નથી. રૂપિયો છે, શરીર છે, સારા કોન્ટેક્ટ છે, પછી મારે શું દુનિયામાં કોઈની જરૂર છે? જખવાડે છે આખી દુનિયા. આપણી પાસે આ ત્રણ ચીજ આવી ગઈ, બધું બરાબર. જ્ઞાની કે છે આ તમારે ભ્રમણ આવશે, એક એક ને તર્ક જીવડાવી દેશે. તમારી ભ્રમણા તમારી સામે ખુલ્લી કરી દેશે. તમે એમ કહો છો ને કે સંપત્તિ છે તો બધું છે. લાવો વર્તમાન કાળમાં જેને જેને કોરોનાની અંદર ઓક્સિજનના જયારે પ્રોબ્લેમ થયા હતા, શું નતું એની પાસે? 15 લાખ 20 લાખ 40 લાખ ના ખર્ચા કરવા છતાં મને એ નથી સમજાતું જે સંપત્તિને મેળવવા માટે હજારો લાખો શ્વાસ ખર્ચી નાખ્યા. એ શ્વાસને મેળવવા માટે લાખો રૂપિયા ખર્ચી નાખો છો, છતાંય શ્વાસ નથી. વોટ ઇઝ ઓક્સિજન? વોટ ઇઝ પ્રાણવાયુ? શ્વાસોશ્વાસ કે બીજું કઈ? જે શ્વાસ માટે, જે જે સંપત્તિ માટે તમે લાખો શ્વાસ ખર્ચી નાખ્યા છે, એ શ્વાસને મેળવવા માટે લાખો રૂપિયા ખર્ચો છો, તમને શ્વાસ મળશે કે કેમ? ગેરંટી છે. ઓક્સિજન પરથી જો વેન્ટિલેટર પર ગયો ગયો મળશે, હવે પાછો આવશે કે પ્રશ્ન છે. નહીં બચી શકે. ઓક્સિજન મળતું હતું પણ ઓછો મળતો હતો, એટલે વેન્ટિલેટર પર લગાડ્યા. સ્ટેક્યોસ્ટોમી કરી વેન્ટિલેટર લગાડી દીધું. વેન્ટિલેટર પર અઠવાડિયું કાઢી નાખ્યું, મળશે કોઈ ફરક નહોતો. તમારી પાસે જો જરાક મગજ સાબિત હોય ને તો રોજના બનતા પ્રસંગો, રોજની બનતી ઘટનાઓ તમારા માટે રોજનું એક પ્રવચન છે. અમારા પ્રવચન થિયરીકલ પ્રવચન છે, વર્તમાનમાં ઘટતી ઘટના એ પ્રેક્ટિકલ પ્રવચન છે. જો જોતા આવડે તો પેલો ગયો આવું કરનારાને ખબર નથી ક્યારે હું ઉભરી જવા. સાત સુધારસમાં વિનય વિજય મારા યૈષમં ક્રીડિતા યેચ કૃષ્ણ મીડિતા યૈષઃ કૃષ્મહિ પ્રીતિવાદમ કાંજના વિક્ષેપકર ભસ્મ ભૂયંગતા. જેની સાથે આપણે રમ્યા હતા 15 દિવસ પહેલા, તમે જેને ફોન કર્યો હતો અઠવાડિયા પહેલા, તમે જેની સાથે વોટ્સએપ પર ચેટિંગ કર્યું હતું, અને આજે સવારે સમાચાર આવ્યો જયેશભાઈ ગયા, મનીષભાઈ ફલાણું થયું, ફલાણાને એડમિટ કર્યો, ફલાણાને સુરત લઈ ગયા. વોટ ઇઝ ધીસ? આ ચિંતા જાગતા દ્રષ્ટાંતો તમારી સામે છે કે નહીં? જેને નખમાં કોરોના હતો નહીં, કોરોના આવ્યો તો એમાંથી નેગેટિવ થઈ જાય અને 4 દિવસ પછી ખબર પડે મ્યુકોર માઇકોસિસ. સાઇનસ પણ નહીં, આંખનો પ્રોબ્લેમ નહીં, સીધી મગજમાં બ્લેક ફંગસ ઘૂસી ગઈ. અને મારા સાહેબ કોસંબાથી સુરત લાવ્યા, સુરતમાં એન્ટ્રી એડમિટ થાય એ પહેલા તો આ છોકરો 23 વર્ષનો છોકરો ખાતમ થઈ ગયો. એક મહામારીને હજી આપણે દબાવી નથી શકતા, ત્યાં બીજી મહામારી. કઈ સંપત્તિ તમારી કામ લાગવાની છે? કેટલા દુબાવો કરીને એક દીકરો પોતાના બાપને બચાવવા માટે પ્રયત્ન કરતો હોય, બાપ તો ચાલ્યો જાય એવું માથે ચડી જાય. સાચું બોલો, કેટલા રૂપિયા મળે તો તમે રાજી છો? જવાબ આપો. છે લિમિટ? કોઈ લિમિટ જ નથી. માથે બાવો બેઠો જપે અને જે આવે તે